हेलो फ्रेंड, लास्ट लेक्चर में आपने जहाँ अटक्या था त्यांथी आपणे आज आगळ जईए। तमने थोड़ू याद करावी तो लास्ट लेक्चर नी अंदर आपणे नियमित चुंबकीय क्षेत्र नी अंदर जयरे कोई विद्युत भार थीटा इज इक्वल टू जीरो एटले के क्षेत्र ने समांतर जयरे दाखल थाय त्यारे एनो गतिपथ सुरेख होय छे, एक केस आपणे भण्या था। बीजो केस एवो हतो के चुंबकीय क्षेत्र ने जो लंब रूपे कोई विद्युत भार दाखल थाय तो एनो गतिपथ वर्तुळाकार होय छे अने ए वर्तुळाकारनी त्रिज्या, आवृत्ति, आवर्तकाळ, कोणीय आवृत्ति अने एना थोड़ाक ऊर्जा साथेना रिलेशनो ए आपणे मेळवेला अने एने लगता थोड़ा प्रॉब्लम्स पण सॉल्व करेला। अच्छा, आजे आपणे त्रीजो केस ए भणवाना छीए। तो त्रीजा केसनी अंदर परिस्थिति कंईक एवी छे कि जेनी अंदर चुंबकीय क्षेत्र छे, धारो के ए एक्स दिशामां होय तो विद्युत भारनो वेग सदिश छे एने समांतर एटले के थीटा जीरो पण नथी अने 90 पण नथी, पण एने कोई थीटा एंगले, आ एंगल थीटा छे ए लघुकोण पण होई शके अने गुरुकोण पण होई शके, तो ए थीटा एंगले ज्यारे एंटर थाय चुंबकीय क्षेत्रमां त्यारे एनो गतिपथ केवो होय छे अने जुदा जुदा पेरामीटर्स नी शुं इफेक्ट होय छे एनी आपणे आज डिस्कस करवानी छे। तो तैयार थई जाओ, नोट पेन काढी लो અને આજે કેસ જે હું અહીંયા ડિસ્ક્રાઇબ કરું છું એ સાથે સાથે નોટ કરતા જાઓ કે કેસ નંબર 3 કે જેમાં વિદ્યુત ભાર ચુંબકીય ક્ષેત્રમાં થીટા એંગલ સાથે દાખલ થાય છે। મિત્રો, અહીંયા સપોઝ ચુંબકીય ક્ષેત્રમાં थीटा खूणे दाखल थता विद्युत भार नो गतिपथ चुंबकीय क्षेत्र धारो के एक्स दिशा में छे, एक्स दिशा ने लंब वाई एक्स छे, कोई विद्युत भार आ चुंबकीय क्षेत्र नी अंदर चुंबकीय क्षेत्र साथे थीटा एंगले दाखल थाय छे। सपोज जे विद्युत भार अंदर दाखल थाय छे ए विद्युत भारनुं मूल्य क्यू छे अने एनुं दळ एम छे, आ रीते दाखल थयो। पर दाखल थाय आपणे खबर छे के चुंबकीय क्षेत्रमां कोई थीटा एंगले के कोई भी एंगले ज्यारे एक्सेप्ट जीरो अने 180 सिवायना कोई एंगले ज्यारे दाखल थाय त्यारे एना उपर फोर्स लागे छे। हवे एने कारणे आ फोर्स लागशे एने कारणे एनी गतिपथ छे एमां कोई चेन्ज आवशे। तो केवी रीते अहींया एक गतिपथ छे ने आपणे मेळवो, तो हुं शुं काम करू छुं? जो तो आपणे ख्याल छे के जो वेग सदिश, हुं एक वार रिमाइंडर तमने आपी दऊं कि जो थीटा इज इक्वल टू जीरो होय तो फोर्स छे ए जीरो होय अने गतिपथ छे ए सुरेख होय। जो थीटा इज इक्वल टू 90 डिग्री होय तो फोर्स छे मेक्सिमम होय छे QVB अने गतिपथ छे ए वर्तुळाकार होय। थीटा इक्वल टू जीरो दैट मीन्स वेग सदिश अने चुंबकीय क्षेत्र वच्चे नो एंगल जीरो, अने थीटा ये 90 छे नो अर्थ एवो थाय छे के वेग सदिश अने चुंबकीय क्षेत्र वच्चे नो एंगल 90। तो અહીંયા તમે જુઓ કે વેગ સદિશ છે આ રીતે છે, ચુંબકીય ક્ષેત્ર આ છે। તો હવે હું આના બે ઘટકો લઈ લો, વેગ સદિશ ના બે ઘટકો આપણે લઈએ। તો x દિશાનો ઘટક છે vx is equal to v cos theta અને y દિશાનો ઘટક થશે vy is equal to v sin theta। અચ્છા, એ તમે જોઈ શકો કે vx cos theta જે ઘટક છે એ ચુંબકીય ક્ષેત્રને સમાંતર છે અને VY sin theta છે એ ચુંબકીય ક્ષેત્રને લંબ છે।
तो नोट करी लिए यहाँ आपने सपोज Vx is equal to V cos theta जे B ने समांतर घटक छे अने Vy is equal to V sin theta जे B ने लंब घटक छे तो समांतर घटक ने कारण एनो गतिपथ छे ई केवो होवो जोईए सुरेख होवो जोईए अने लंब घटक छे एने कारण एनो गतिपथ छे ई वर्तुळाकार होवो जोईए तो अहींया बे घटक होयनी પાસે થઈ ગયા હાજર છે જો સમાંતર ઘટક પણ છે અને લંબ ઘટક પણ છે તો જ્યારે ચુંબકીય ક્ષેત્રમાં એન્ટર થાય ત્યારે એ વિદ્યુતભાર ચુંબકીય ક્ષેત્રની અંદર આગળ વધતા વધતા વર્તુળાકાર માર્ગે આગળ વધતો હોવો જોઈએ એટલે કે ગોળ ગોળે ફરતો હોવો જોઈએ અને આગળ પણ જતો હોવો જોઈએ એટલે ગલોટિયા ખાતો ખાતો આગળ જાય એમ અહીંયા વિદ્યુતભાર જે છે એ ગોળ ગોળે ફરતો જતો હશે અને ચુંબકીય ક્ષેત્રની દિશામાં પણ આગળ વધતો હશે એટલે પછી એનો કેવો હશે તો એ જુઓ અહીંયા तो ये गोल गोले फरसे अने चुंबकीय क्षेत्र की दिशा में आगळ पण वधशे तो जेवो अहींथी दाखल थशे एटले आ रीते एनो गतिपथ थशे तो वर्तुळाकार मार्गे पण भ्रमण करे छे अने तमे अहीं जोई शको छो के चुंबकीय क्षेत्र की दिशा में आगळ पण वधे छे तो आवो जे पथ छे आ पथ ने हेलिकल शेप कहेवाय छे हेलिकल पथ कहेवाय छे तो ज्यारे चुंबकीय क्षेत्र साथे कोई थीटा एंगल ले વિદ્યુતભાર દાખલ થાય ત્યારે એનો ગતિપથ છે એ કેવો હોય છે મિત્રો હેલિકલ કે તો અહીંયા આપણે લખી નાખીએ થીટા ઇઝ ઇક્વલ ટુ 0 ગ્રેટર ધેન 90 લેસ ધેન 90 થીટા જે છે એ 0 કરતા મોટો અને 90 કરતા નાનો છે બરાબર અથવા તો 180 વચ્ચે લઘુગણ ગુરુકોણ મે કીધું એમ લઈ શકાય પણ અહીંયા જે મે લીધું છે એ કેસમાં તમે જુઓ કે થીટા છે એ 0 કરતા મોટો છે અને 90 કરતા નાનો છે ત્યારે એનો જે ગતિપથ છે એ હેલિકલ કહેવાય છે ગતિપથને આપણે શું કહેશું હેલિકલ અને આ જે આખો અહીંયા આકૃતિ અહીંયા બને છે એને હેલિક્સ કહેવાય ઓકે ગતિપથ છે એનો હેલિકલ છે આકૃતિ છે એને હેલિક્સ કહેશું ઓકે હવે મિત્રો આ જે હેલિક્સ છે એ હેલિક્સની ત્રિજ્યા કેટલી હશે આ વર્તુળાકાર માર્ગે તો ભ્રમણ કરે છે તો આ હેલિક્સની ત્રિજ્યા છે એ કેટલી હશે બરાબર વર્તુળાકાર માર્ગે ફરે છે તો એનો આવર્તકાળ પણ કેટલો હશે આ બધી જ વસ્તુ આપણે મેળવવી છે બીજી એક મહત્વની વાત કે અહીંયા જે ચુંબકીય ક્ષેત્રની દિશામાં અને આ બધા જ કેન્દ્રને આ જે જોડતી રેખા છે એ હેલિક્સની અક્ષ કહેવાય છે હેલિક્સની અક્ષ કહેશું બરાબર અને આ સેન્ટરથી અહીંયા પરિઘ સુધીનું અંતર છે એ હેલિક્સની ત્રિજ્યા કહેવાય બીજી એક મહત્વની વાત કે આ એક જ્યારે આખું વર્તુળ પૂરું કરે એક આખું અહીંયા શું કરે છે કે આમ વર્તુળે ફરે છે અને આગળ પણ વધે છે એટલે ધારો કે આ પેન આમ છે ને એક આખું વર્તુળ પૂરું કરે બરાબર તો એ અહીંયા આવશે અને અહીંથી પછી આગળ જશે આપણે ને વ્હીલ્સ પૈડું કોઈ વ્હીલ હોય એ ગોળ ગોળ ફરતું હોય અને આગળ પણ જતું હોય તો અહીંયા જ્યારે આ વર્તુળાકાર માર્ગે ફરે છે ત્યારે કણ આગળ પણ વધે છે તો આ ડિસ્ટન્સ છે બે સેન્ટરો વચ્ચેનું ક્રમિક બે સેન્ટરો વચ્ચેનું ડિસ્ટન્સ છે એને કહેવાય છે પીચ અંતર એને આપણે કહેશું પીચ અંતર અને આ પીચ અંતર છે એ પણ આપણે અહીંયા મેળવવાનું છે આ કેટલું હોય એ પણ આપણે અહીંયા મેળવવું છે બરાબર તો હવે એક પછી એક પેરામીટર્સ છે એ આપણે અહીંયા મેળવતા જઈએ તો પહેલું આપણે લેશું આ હેલિક્સની ત્રિજ્યા અચ્છા મિત્રો ધ્યાન રાખજે સમજીને વિચારીને કહેજો મને કે અહીંયા જે વર્તુળાકાર માર્ગે ભ્રમણ કરે છે જે ગોળ ગોળ ફરે છે એ v cos theta એટલે કે b સમાંતર ઘટકને કારણે ફરે છે કે v sin theta લંબ ઘટકને કારણે ફરે છે બરાબર અહીંયા કોઈ કણ છે એ વર્તુળાકાર માર્ગે ભ્રમણ કરવાનું કારણ એ છે કે v અને b છે એ લંબ છે બરાબર જો લંબ હોય તો જ એનો ગતિપથ વર્તુળાકાર હોય તો ખાસ ધ્યાન રાખો કે જે કણ વર્તુળાકાર માર્ગે ભ્રમણ કરે છે એનું કારણ આ v sin theta છે
v sin थीटा कम्पोनेंट नी इफेक्ट ने कारणे कण अथवा तो विद्युत भार छे ई वर्तुळाकार मार्गे भ्रमण करे छे। ओके, तो अहींया आ फॉर्मुला आपणे लखीए के केन्द्रगामी बळ इज इक्वल टू चुंबकीय बळ, स्वाभाविक छे आपणने ख्याल छे। तो केन्द्रगामी बळ नुं फॉर्मुला छे एम वी स्क्वेर अपोन आर इज इक्वल टू क्यू वी बी क्यूबी साइन थीटा, अथवा तो अहीं क्यूबी साइन थीटा आ रीते मैं लख्यू छे, तमने ख्याल आवे एटला माटे। अच्छा, अहीं फरी एक वक्त ध्यान में राखजो के वर्तुळाकार मार्गे भ्रमण करवा माटे जे जवाबदार घटक छे ए वी साइन थीटा छे। वी साइन थीटा ने लीधे ज कण वर्तुळाकार मार्गे गति करे छे, नहींतर गति करे नहीं। अच्छा, तो एटले माटे मैं अहीं एम वी स्क्वेर अपोन आर आवे एनी बदले अहीं वी साइन थीटा लिखू। चलो, तो एक वी साइन थीटा अहींथी केन्सल करीने आर ने आपणे सूत्रनो करता बनावीए तो आर इज इक्वल टू थई जशे एम वी साइन थीटा डिवाइड बाय क्यूबी। तो फॉर्मुला तो अगाउ जे मेळ्युं एवुं ज आव्युं, पण अहींया ज्यारे थीटा एंगल एंटर थाय एटले आपणे अहींया लईए छीए वी साइन थीटा। अच्छा, जो लंब रूपे दाखल थतो होत तो थीटा इज इक्वल टू 90 ले ले, साइन 90 एटले 1, तो एम वी अपोन क्यूबी जे पहला केस मां हतुं एज फॉर्मुला अहींया आवी जाय। तो ज्यारे कोई थीटा एंगले चुंबकीय क्षेत्र में दाखल थाय त्यारे आ फॉर्मुला यूज करशुं आपणे एम वी साइन थीटा अपोन क्यूबी। यस, चलो हवे मित्रों एनो आवर्तकाल मेळवीए, बीजू काम करीए आपणे एनो आवर्तकाल मेळवानुं। આવર્તકાળ માટે આપણે ફોર્મ્યુલા છે આપણી પાસે t is equal to 2 pi r upon v sin theta, 2 pi r upon v sin theta, ફરી પાછું વર્તુળાકાર માર્ગ છે અહીંયા અને એના માટે જવાબદાર ઘટક v sin theta છે। ઓકે, r ની વેલ્યુ આપણે અહીંથી મૂકી દઈએ તો ફાઇનલી ફોર્મ્યુલા આવશે 2 pi r ની વેલ્યુ છે mv sin theta upon qv, mv साइन थीटा अपॉन क्यू बी। चलो, वी साइन थीटा कैंसल थी जैसे तो आवर्तकाल यहाँ थी जैसे जो टी इज इक्वल टू 2 पाई एम अपॉन क्यू बी। अच्छा, आ तो आवर्तकाल क्यों आए वो 2 पाई एम अपॉन क्यू बी જે પહેલા હતો એ જ, તો આવર્તકાળમાં કોઈ ચેન્જીસ છે નહીં। આવર્તકાળના ફોર્મ્યુલા એ કોઈ પણ એંગલે જ્યારે દાખલ થાય તો એના માટે સેમ રહેશે 2 પાઈ એમ અપોન ક્યુબી, આના પરથી આવૃત્તિ કોણીય આવૃત્તિ તમે લખી શકો। ઓકે, અને હવે ત્રીજું કામ કરવું છે આપણે, આ પીચ અંતર ફાઇન્ડ કરવું છે। પીચ અંતર પેચ જેવું અંતર એટલે આપણે ઇયરિંગ્સ હોય ને, ઇયરિંગ્સમાં તમે એક આખો ટર્ન લ્યો ત્યારે ઇયરિંગ્સ છે એ થોડીક એનો પેચ છે આગળ વધે, બરાબર? એક આખો આમ ટર્ન ફેરવીએ પેચ કે ને પાછળ, જે પેચ હોય તો પેચને તમે ટર્ન ફેરવો એટલે ઇયરિંગ્સની અંદર જે પેચ છે એ થોડોક આગળ વધે, કેટલો આગળ વધે એને પેચ અંતર કહેવાય, એકચ્યુઅલી પીચ અંતર, આપણી ભાષામાં પીચ અંતર। તો પીચ અંતર મેળવવું છે, સમજો, ધ્યાન રાખજો, અહીંયા ધ્યાન અહીંયા રાખો। યસ, પીચ અંતર એટલે આ રેખીય અંતર મેળવવાનું છે। તો એને ચુંબકીય ક્ષેત્રની દિશામાં એને સમાંતર જે ગતિ કરાવડાવે છે એના માટે ઘટક જે છે એ B ને સમાંતર ઘટક જવાબદાર છે, એટલે V cos થીટા ઘટક જવાબદાર છે। કારણ કે અહીંયા આપણે લખેલું છે થીટા ઇઝ ઇક્વલ ટુ 0 હોય ત્યારે ગતિપથ એનો સુરેખ હોય, તો સુરેખ માર્ગે ગતિ કરાવવા માટે જવાબદાર ઘટક છે એ V cos થીટા છે, બરાબર? હવે અંતર આપણે અહીંયા અંતર મેળવવું છે, તો ફોર્મ્યુલા મારી પાસે તૈયાર છે મિત્રો। પીચ અંતર P બરાબર અંતર બરાબર વેગ ગુણ્યા સમય। ચાલો, વેગ એટલે કયો વેગ લેશું, V cos થીટા વાળો કે V sin થીટા વાળો,
Yes, of course, V cos theta વાળો, કારણ કે V ને સમાંતર ઘટક છે અને સમાંતર ઘટક ને કારણે જ આ કોણ છે ઈ સુરેખ માર્ગે ગતિ કરે છે તો V cos theta into સમય સમય એટલે એક પરિભ્રમણ પૂરું જ્યારે કરે ત્યારે જે અંતર કાપે છે એને પિચ અંતર કહેવાય તો સમય છે એનો આવર્તકાળ T જેટલો અહીંયા તમે એની વેલ્યુ પણ મૂકી શકો મિત્રો T ની તો V cos theta into 2 pi m by q into b આ થઈ ગયું પિચ અંતર તો આટલી વસ્તુ આની અંદર તમારે ધ્યાનમાં રાખવાની અને લગતા એક બે પ્રોબ્લેમ્સ છે આપણે લઈએ પછી તમને થોડી ખાની વધારે ક્લિયરિટી આવશે પણ પ્રોબ્લેમ અહીંયા તમે જો તો ફોર્મ્યુલા આ એક યાદ રાખવાનું તમારે છે બરાબર તો નોટ કરી લ્યો પછી આગળ જઈએ થિયરીના બેઝ ઉપર એક પ્રોબ્લેમ આપણે સોલ્વ કરીએ चुंबकीय क्षेत्र में 60 डिग्री ना कोणे प्रोटॉन नु एक किरण जूथ 0.3 जेटला समान चुंबकीय क्षेत्र में दाखल થાય છે અને એમાં એનો વેગ છે 4 into 10 to power 5 મીટર પર સેકન્ડ છે હવે 60 ડિગ્રી ના ખૂણે જો દાખલ થતો હોય તો એનો ગતિપથ છે એ હેલિકલ હોય છે તો એ હેલિકલ પથની ત્રિજ્યા અને પિચ અંતર મેળવવાનું છે तो सिंपल फॉर्मूला बेस्ड प्रॉब्लम छे अहीं सॉल्यूशन आपणे જોઈએ तो धारो के आ चुंबकीय क्षेत्र छे B अने एनी अंदर 60 डिग्री ए कोई विद्युत भारित कण प्रोटॉन छे दाखल થાય ત્યારે એનો ગતિપથ છે એ આ રીતે હેલિકલ હશે તો આપણે આ હેલિક્સ ની ત્રિજ્યા ફાઇન્ડ કરવાની છે અને આ પિચ અંતર મેળવવાનું છે તો ત્રિજ્યા માટે આપણી પાસે ફોર્મ્યુલા છે એમ વી સાઈન થીટા અપોન ક્યુ બી માસ અહીંયા પ્રોટોન નું કિરણ જૂથ છે તો પ્રોટોન નું માસ છે 1.6 ઇન્ટુ 10 ટુ પાવર માઇનસ 27 વેલોસિટી 4 ઇન્ટુ 10 ટુ પાવર 5 ડિવાઈડ બાય સોરી સાઈન 60 डिवाइड बाय क्यू प्रोटॉन नो विद्युत भार 1.6 इनटू 10 टू पावर माइनस 19 और ने मैग्नेटिक फील्ड छे 0.3 टेस्ला આપેલું છે ઓકે તો સિમ્પલ અહીંયા સાદરૂપ છે તમે સાદરૂપ આપશો એટલે રેડિયસ લગભગ આનું સાદરૂપ આપતા 1.2 સેન્ટીમીટર જેટલી આવે વોટએવર કદાચ ફેરફાર હોય તો ચેક કરજો કેલ્ક્યુલેટર થી સાદરૂપ આપવાનું છે 1.2 સેન્ટીમીટર જેટલી રેડિયસ આવે છે હવે પિચ અંતર તો પિચ અંતર માટે ફોર્મ્યુલા છે આપણી પાસે p is equal to v cos theta into t v cos theta into t t ની વેલ્યુ છે 2 pi m upon qb v વેલ્યુ છે 4 into 10 to power 5 cos 60 मल्टीप्लाई 2 इनटू पाई एम एट 1.6 इनटू 10 टू पावर माइनस 27 डिवाइड बाय 1.6 इनटू 10 टू पावर 19 मैग्नेटिक फील्ड 0.3 टेस्ला चल तो अपन यहां पर नु सादरूप तुमने देता आवडे सिंपल छे यहां तो अनु सादरूप आपसो तो लगभग आंसर आवसे 4.35 सेंटीमीटर 4.35 सेंटीमीटर એટલે કે આ થઈ હેલિક્સ જે છે પિચ અંતર થયું અને આ હેલિક્સ ની ત્રિજ્યા થઈ ઓકે તો સિમ્પલ ફોર્મ્યુલા બેઝ પ્રોબ્લેમ લીધો એટલે તમને ખાલી ફોર્મ્યુલા છે એનો અને કેવી રીતના પ્રોબ્લેમ્સ પૂછાય એનો આઈડિયા આવે હજુ થોડા પ્રોબ્લેમ્સ આપણે લઈએ આ નોટ કરી લ્યો ઓકે થોડા ટેક્સ્ટબુક ના પ્રોબ્લેમ્સ આપણે લઈએ જેમાં ઉદાહરણ નંબર છે 4.3 6 into 10 to power minus 4 tesla જેટલા ચુંબકીય ક્ષેત્રને લંબ રૂપે 3 into 10 to power 7 મીટર પર સેકન્ડ ની ઝડપથી ગતિ કરતા ઇલેક્ટ્રોન ના માર્ગની ત્રિજ્યા કેટલી હશે અને એની પરિભ્રમણની આવૃત્તિ કેટલી હશે મિત્રો એકદમ સિમ્પલ ક્વેશ્ચન છે હું માત્ર હિન્ટ તમને આપું છું અહીંયા લગભગ ઓલમોસ્ટ તમને બધી જ વેલ્યુ છે એ આપેલી છે તો ચુંબકીય ક્ષેત્રની અંદર ઇલેક્ટ્રોન જ્યારે લંબ રૂપે દાખલ થાય ત્યારે એની ત્રિજ્યા અને એનો આપણને આવૃત્તિ આ બે વસ્તુ આપણને પૂછેલી છે તો
तो पहलो जे क्वेश्चन छे त्रिज्या माटे अपनी पास फॉर्मुला छे आर इज इक्वल टू एम वी अपॉन क्यू बी। હવે ઇલેક્ટ્રોન માટે છે તો ઇલેક્ટ્રોનનું જે દળ છે એ 9.1 × 10⁻³⁻³ કેજી, વેલોસિટી છે એ આપણને આપેલી છે 3 × 10⁻⁷, ઇલેક્ટ્રોનનો ચાર્જ 1.6 × 10⁻⁹ અને મેગ્નેટિક ફિલ્ડ છે 6 × 10⁻⁴ ટેસ્લા। ओके तो रेडियस छे ए तमे बहु सिंपल फॉर्म थी अहीं मेळवी शको, बहु इजी अहीं प्रॉब्लम छे। बीजू ए जे प्रॉब्लम नी अंदर आगळ आपणने कीधुं छे आवृत्ति फाइंड करवानी, तो आवृत्ति नी फॉर्मुला पण सीधी तमे अहीं लखी शको छो एफ इज इक्वल टू क्यू बी अपॉन 2πm। ओके अने वेल्यू मूकी दईए, चार्ज नी वेल्यू 1.6 × 10⁻⁹, અહીંયા મેગ્નેટિક ફિલ્ડ જે છે એ 6 × 10⁻⁴ એન્ડ 2πm ઇલેક્ટ્રોનનું દળ। તો સિમ્પલ પ્રોબ્લેમ છે, ટેક્સ્ટબુકનો પ્રોબ્લેમ, તમે જાતે સોલ્વ કરી શકશો અહીંથી આનું સાદરૂપ આપીને। ઓકે ચાલ હવે, અને બીજું એક પ્રશ્નની અંદર હજી છે કે તેની ઉર્જા KeV માં શોધો, ગતિ ઉર્જા અહીંયા અંદર દાખલ થાય એટલે એની પાસે ગતિ ઉર્જા હોય તો એ કિલો ઇલેક્ટ્રોન KeV માં આપણે મેળવવાની છે। ઓકે નો પ્રોબ્લેમ, તો થર્ડ પોઈન્ટ અહીંયા ડિસ્કસ કરીએ કાઇનેટિક એનર્જી 1/2 mv² 1/2 m ધેટ ઇઝ 9.1 × 10⁻³⁻³ વેલોસિટી છે 3 × 10⁻⁷² ડિવાઇડ બાય 2। એટલે મિત્રો અહીંયા આ જે આન્સર તમને આવશે એ આન્સર હશે જૂલમાં, સમજો, પણ આપણને આન્સર માંગ્યો છે ઇલેક્ટ્રોન વોલ્ટમાં, તો જૂલમાંથી તમારે કન્વર્ટ કરવાનું છે ઈવીમાં, તો એનો રિલેશન આવો છે 1 ઇલેક્ટ્રોન વોલ્ટ ઇઝ ઇક્વલ ટુ 1.6 × 10⁻⁹ જૂલ। તો જૂલમાંથી ઇલેક્ટ્રોન વોલ્ટમાં આપણે જવું છે, તો હું અહીંયા 1.6 × 10⁻⁹ આ બાજુ લઈ લઉં એટલે જૂલ બરાબર 1 જૂલ બરાબર 1/1.6 × 10⁻⁹ ઇલેક્ટ્રોન વોલ્ટ થાય, તો 1 જૂલ એટલે આટલા ઇલેક્ટ્રોન વોલ્ટ, તો આટલા જૂલ એટલે કેટલા ઇલેક્ટ્રોન, તો આના છેદમાં આવ્યું છે અહીંયા, એટલે તમારે શું કરવું પડે, જૂલમાંથી ઇલેક્ટ્રોન વોલ્ટમાં જવું હોય તો આના વડે 1.6 × 10⁻⁹ વડે તમારે એને ડિવાઇડ કરવું પડે, સો ઇટ કન્વર્ટેડ ઇન્ટુ ઇલેક્ટ્રોન વોલ્ટ। તો આ જે છે ઇલેક્ટ્રોન વોલ્ટની અંદર તમને કાઇનેટિક એનર્જી છે એ મળી જશે। અચ્છા નેક્સ્ટ પ્રોબ્લેમ આપણે લઈએ 4.4 થઈ જાય એવો છે, પણ એ ટોપિક હજી આપણે ભણ્યા નથી એટલે હું લેતો નથી, સાયક્લોટ્રોન પર છે આધારિત છે એટલે આપણે એ અત્યારે લેતા નથી। તો હવે એક્સરસાઇઝની અંદર આવો 4.11, તો અહીંયા એક ઓરડામાં 6.5 ગોસ જેટલું નિયમિત ચુંબકીય ક્ષેત્ર રાખેલું છે, આ ક્ષેત્રમાં લંબરૂપે એક ઇલેક્ટ્રોન 4.8 × 10⁻⁶ મીટર પર સેકન્ડની ઝડપે છોડવામાં આવે છે, ઇલેક્ટ્રોનનો માર્ગ વર્તુળાકાર કેમ હશે તે સમજાવો। મિત્રો જ્યારે લંબરૂપે દાખલ થાય ત્યારે એનો માર્ગ વર્તુળાકાર કેમ છે એ આપણે થિયરીની અંદર બહુ સરસ રીતે સમજેલા છીએ, બરાબર, વર્તુળાકાર કક્ષની ત્રિજ્યા પણ મેળવો, તો બે કામ કરવાના છે। તો અહીંયા આ પ્રોબ્લેમ પણ તમે બહુ સિમ્પલી સોલ્વ કરી શકો, 4.11 સ્વાધ્યાયનો, બરાબર, જો ચુંબકીય ક્ષેત્રને લંબરૂપે વિદ્યુતભાર જ્યારે દાખલ થાય ત્યારે એના ઉપર ફોર્સ છે એ કેન્દ્ર તરફ લાગતું હોય છે, કેન્દ્રગામી બળ લાગે છે, અને કેન્દ્રગામી બળ લાગવાને કારણે એ વર્તુળાકાર માર્ગે ગતિ કરે છે, અને એ વર્તુળાકાર માર્ગની ત્રિજ્યા આપણે ફાઇન્ડ કરવી હોય તો આર ઇઝ ઇક્વલ ટુ ફોર્મ્યુલા આપણે અહીંયા પણ લખી નાખ્યું છે એમ વી બાય ક્યુ બી,
अगेन इलेक्ट्रॉन माटे 1.9.1 इनटू 10 टू पावर माइनस 31 अने इलेक्ट्रॉन नो चार्ज छे 1.6 इनटू 10 टू पावर माइनस 19 वेलोसिटी मित्रों तमने आपेली छे या 4.8 इनटू 10 टू पावर 6 अने जे मैग्नेटिक फील्ड छे 6.5 गोस छे એ ગોસ માંથી ટેસ્લા માં જવું પડે અહીંયા મેગ્નેટિક ફિલ્ડ છે 6.5 ગોસ છે તો 6.5 ઇન્ટુ 10 ટુ પાવર માઇનસ 4 આ રિલેશન છે 1 ગોસ ઇઝ ઇક્વલ ટુ 10 ટુ પાવર માઇનસ 4 ટેસ્લા તો 6.5 એટલે કેટલા થાય તો 6.5 ઇન્ટુ 10 ટુ પાવર માઇનસ 4 ઓકે તો આ રેડિયસ છે તમે મળી જાય અને વર્તુળાકાર માર્ગે ફરવાની વધારે થિયરી ડિટેલની અંદર ચર્ચા થિયરી પાર્ટની અંદર કરેલું છે તો આની આગળના લેક્ચર તમે જો ન જોયા હોય તો જોઈ લેજો અને એની અંદર મેં બહુ સરસ રીતે ડિસ્કસ કરેલી છે કે વર્તુળાકાર માર્ગ કેમ હોય છે ઓકે ચાલો તો નેક્સ્ટ આપણે એની પછીનો પ્રોબ્લેમ 4.12 ની અંદર છે સ્વાધ્યાય 4.11 માં વર્તુળાકાર કક્ષામાં ઇલેક્ટ્રોન ભ્રમણની આવૃત્તિ શોધો શું આ જવાબ ઇલેક્ટ્રોનની ઝડપ પર આધાર રાખે છે આ પણ થિયરીની અંદર આપણે ખૂબ સારી રીતે ડિસ્કસ કરેલું છે આવૃત્તિનું ફોર્મ્યુલા આમ જોઈએ તો એકના એક પ્રકારના દાખલા આવે છે આવૃત્તિનું ફોર્મ્યુલા છે qv/2πm તો અહીંયા તમે જોઈ શકો કે આવૃત્તિ છે એ વેગ પર આધારિત નથી આવૃત્તિના ફોર્મ્યુલામાં v આવતો નથી તો f એ v થી સ્વતંત્ર છે મિત્રો આનું એક્ઝામ આપી એક્ઝામ્પલ આપીને મેં તમને થિયરી પાર્ટની અંદર સમજાવેલું છે તો આ પણ 4.12 પણ તમે સિમ્પલ વેથી જાતે સોલ્વ કરી શકશો ઓકે ચાલો એની પછી નેક્સ્ટ આપણે લઈએ 4.19 તો કેથોડ ગરમ થવાથી ઉત્સર્જાયેલ એક ઇલેક્ટ્રોન 2 કેવી વિદ્યુત સ્થિતિમાન તફાવત વડે પ્રવેગિત થઈ 0.15 ટેસ્લા જેટલા નિયમિત ચુંબકીય ક્ષેત્રમાં દાખલ થાય છે આ ક્ષેત્ર એક પ્રારંભિક વેગને લંબ રૂપે હોય ત્યારે ઇલેક્ટ્રોનનો ગતિપથની ગણતરી કરો ગતિપથની ગણતરી કરવાનું કે એટલે મિત્રો તમારે ત્રિજ્યા ગોતવાની બરાબર તો અહીંયા પહેલો પ્રોબ્લેમ છે 4.19 ની અંદર જે તમે જાતે કરી શકો અને જાતે જો ન થાય તો આગળના લેક્ચરો જોજો એની અંદર મેં આ પ્રોબ્લેમ સોલ્વ કરાવેલો છે એક્ઝેક્ટલી આ પ્રોબ્લેમ છે બરાબર એમાં ઇલેક્ટ્રોન 2 કેવી વિદ્યુત સ્થિતિમાન વડે પ્રવેગિત થાય છે 2 KeV સોરી 2 KeV નિયમિત વિદ્યુત સ્થિતિમાન વડે પ્રવેગિત થઈ 0.15 ટેસ્લા જેટલા નિયમિત ચુંબકીય ક્ષેત્રમાં B બરાબર 0.15 ટેસ્લા તો પ્રારંભિક વેગ લંબ હોય ત્યારે એની ત્રિજ્યા ગોતવાની છે છતાંય આપણે એક વખત ફરીવાર લઈ લઈએ એક પ્રશ્ન એ છે અને બીજો પ્રશ્ન છે પ્રારંભિક વેગ સાથે 30 ડિગ્રી કોણ બનાવતું હોય તો ઇલેક્ટ્રોનની ગતિપથની ગણતરી કરો ચાલો તો આ એક નોટ કરી લ્યો પછી આ બે વસ્તુ આપણે લઈએ અથવા ચાલો તો આની અંદર આપણે પહેલો પ્રોબ્લેમ છે એ લઈએ લંબ રૂપે દાખલ થાય ત્યારે ઓકે તો આપણી પાસે ફોર્મ્યુલા છે R ઇઝ ઇક્વલ ટુ mv/qv અહીંયા એમવી ની જગ્યાએ આપણે લખી શકીએ પી વેગમાન p/qv અને પી ની જગ્યાએ લખ્યો તમે અંડર રૂટ 2 કે એમ યાદ કરો અંડર રૂટ 2 કે એમ ઇન્ટુ ક્યુબી કે કાઇનેટિક એનર્જી છે એ અહીંયા પોટેન્શિયલ ડિફરન્સના સ્વરૂપમાં છે તો એનર્જી એનર્જીની ફોર્મ્યુલા છે U અથવા તો K ઇઝ ઇક્વલ ટુ VQ એ ફોર્મ્યુલા તમે અહીંયા મૂકો તો ફાઇનલ આન્સર તમને આવો મળશે અંડર રૂટ 2 VM/Q ઓકે અને આ ફોર્મ્યુલા સીધું વાપરો તોય વાંધો નથી તો મિત્રો રેડિયસ તમને
જે પહેલો પ્રોબ્લેમ છે એની અંદર રેડિયસ મળી જશે, અહીંયા પોટેન્શિયલ ડિફરન્સ આપેલો છે, મેગ્નેટિક ફિલ્ડ આપેલું છે, બરાબર? પોટેન્શિયલ ડિફરન્સ, મેગ્નેટિક ફિલ્ડ, માસ ઓફ ઇલેક્ટ્રોન, માસ ઓફ ચાર્જ ઓફ ઇલેક્ટ્રોન, આ બધું તમને ખ્યાલ છે, તમને મળી જાય. બીજો જે પ્રોબ્લેમ છે એની અંદર થીટા ઇઝ ઇક્વલ ટુ 30 ડિગ્રી લેવાનું કીધું છે. થીટા 30 ડિગ્રી જ્યારે એન્ટર થાય કોઈ ચાર્જ, તો ફોર્મ્યુલા લેવું પડશે mv sin theta upon qb. ઓકે, ચાલો. તો અહીંયા ફરી અહીંયા કાઉન્સ આવે છે ખાલી સાઈન થીટા, બાકી જે વસ્તુ છે એની જેમ સેમ છે. તો હું અહીંયા આખું આ જે ફેરફાર છે અહીંયા એ કરી શકાય. તમે અહીંયાથી વેલોસિટી, કાઇનેટિક એનર્જી ઉપરથી એની વેલોસિટી પણ ફાઇન્ડ કરી શકો. જો તો k ઇઝ ઇક્વલ ટુ હાફ એમવી સ્ક્વેર, k ની જગ્યાએ તમે vq મૂકો, હાફ એમવી સ્ક્વેર, ઓર v ઇઝ ઇક્વલ ટુ 2vq અપોન m v, અંડર રૂટ થઈ જશે 2vq અપોન m. તો આ v ની વેલ્યુ આપણે અહીંયા મૂકી દઈએ, તો m upon qb sin theta as it is રાખશું અને v ની વેલ્યુ મૂકશું અંડર રૂટ 2vq upon m. ચલો આ m અને q ને અંદર લઈ લો, આ m અંદર જાય એટલે m સ્ક્વેર થાય. તો અહીંયા હું ફરીવાર લખું 2vq m, અને આ q છે એ અંદર જશે તો અહીંયા q સ્ક્વેર થઈ જશે અને સાઈન થીટા એમ નેમ રાખો, એન એન કેન્સલ થઈ જશે, અહીંયા ક્યુ ક્યુ કેન્સલ થઈ જશે. તો 2vm upon q સાઈન થીટા, અને આ બી છે એઝ ઇટ ઇઝ એમ નેમ રાખો. તો ફોર્મ્યુલા તમે જુઓ તો એની એ જાય 1 upon b 2vm upon q, 2vm upon q સાઈન થીટા upon b. અહીંયા સાઈન થીટા ટર્મ્સ છે વધારાની આવશે, કારણ કે ચુંબકીય ક્ષેત્રમાં વિદ્યુત ભાર થીટા એંગલે અથવા તો 30 ડિગ્રીના એંગલે દાખલ થાય છે, બરાબર? તો આ જ ફોર્મ્યુલા તમે ફરીવાર લખો, નો પ્રોબ્લેમ. પણ અહીંયા તમારે લખવું પડે સાઈન થીટા, એ કેડ કરવું પડે, થીટા ઇઝ ઇક્વલ ટુ 30 ડિગ્રી આપેલું છે. ઓકે, ચાલો. તો અહીંયા જે ત્રીજો કેસ છે એ આપણે અહીંયા પૂરો કરીએ, લેક્ચર પણ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. નેક્સ્ટ લેક્ચરની અંદર સાયક્લોટ્રોન અને સાયક્લોટ્રોનના થોડા પ્રોબ્લેમ્સ અને એની અંદર આપણે આગળ જશું. ઓકે, થેન્ક યુ, ટેક કેર, ગુડ બાય.